हेलो फ्रेंड्स, 502 पेपर जे यूनिट नंबर 3, आज लेक्चर नंबर 10 જોઈશું। तो આપણે આજે થિયરમ ભણવાના છીએ, જે છે રૂટ ટેસ્ટ નો, જેના ઉપરથી એક્ઝામ્પલ પણ ગણવાના છીએ। તો પહેલા તો આપણે રૂટ ટેસ્ટ નું સ્ટેટમેન્ટ જોઈએ, પછી એની સાબિતી આપીએ। તો રૂટ ટેસ્ટ થિયરમ છે આપણો, રૂટ ટેસ્ટ તો તમને એ રીતે પૂછે, સ્ટેટ એન્ડ પ્રૂવ રૂટ ટેસ્ટ, अथवा तो आखू जे आ सेंटेन्स है, स्टेटमेंट है, एमने एम लखी आपी सके। सो फॉर गीवन सीरीज सीग्मा ए एन लेट आल्फा इक्वल टू लिमिट एन टेन्स टू इन्फिनिटिव सुप्रीमो ऑफ एन्थ रूट ऑफ मानक में ए एन धेन, त्रण जे एनी कंडीशन है कि फर्स्ट है इफ आल्फा लेस देन वन देन सीग्मा ए एन इज कन्वर्जेंस। अरे कि जो एक आप सीरीज लीधी है ए एन, ए एन सीरीज कन्वर्जिस क्यारे हशे, ज्यारे एनी अंदर आल्फा ग्रेटर देन अरे लेस देन वन होय त्यारे। सेकंड छे के आल्फा ग्रेटर देन वन होय त्यारे सिग्मा ए एन ए डाइवर्जन्स थशे। थर्ड छे इफ आल्फा इक्वल टू वन धीस टेस्ट गीव्स नो इन्फॉर्मेशन अबाउट कन्वर्जिस। एटले के जो आल्फा इक्वल टू वन मळता हशे तो आ जे टेस्ट छे कोई આપણે કન્વર્જન્સ કે ડાયવર્જન્સ કંઈ કહી શકીએ એમ નથી, બરાબર છે। તો અહીંયા આપણે પહેલાં એક સિરીઝ લીધી અને કોઈ આલ્ફા લીધો, આલ્ફા બરાબર શું ડિફાઇન કર્યું છે, લિમિટ એન્ડ ટેન્સ ટુ ઇન્ફિનિટી સુપ્રીમ ઓફ એન્થ રૂટ ઓફ માનકમાં એ એન, એના ઉપરથી આ ત્રણ કન્ડિશન આપણે જોવાની છે, બરાબર। જો આ રીતનું થતું હોય તો આપણે કન્વર્જન્સ કહીશું, ગ્રેટર દેન થતું હોય તો ડાયવર્જન્સ કહીશું, અને જો આલ્ફા બરાબર વન થતા હશે તો આપણે કહીશું કન્વર્જન્સ માટે કોઈ ઇન્ફોર્મેશન નથી એમ। પ્રૂફ લઈએ, वी हेव अपने जोड़े जो है पहला लखीशू कि आल्फा है, आल्फा इक्वल टू लिमिट एंड टेन्स टू इन्फिनिटी सुप्रीम ऑफ एन थ्रूट ऑफ मानक में ए एन। केस वन, जो आल्फा है लेस देन वन हो तो आप फर्स्ट साबित करिए कि लेट आल्फा लेस देन वन। तो जो इज अ रियल नंबर बीटा सच देट आल्फा लेस देन बीटा लेस देन वन, वन करता आल्फा नाना हो तो एना बने वच्चे कोई बीटा हसे। सीन्स आल्फा इक्वल टू लिमिट एंड टेन्स टू इन्फिनिटिव सुप्रीम ऑफ एन्थ रूट ऑफ मानक में ए एन, बराबर है, अँ आल्फा बराबर लिमिट एंड टेन्स टू इन्फिनिटिव सुप्रीम ऑफ एन्थ रूट ऑफ मानकनी अंदर ए एन है। सो फॉर गीवन एप्सिलॉन ग्रेटर देन जीरो, हमें अँ लिमिट आपी है और सुप्रीम ऑफ कीधु से तो आप आना पर कन्वर्जिस प्रमाण लखी सकी, तो एना पॉजिटिव इंटीजर आप लीसु कैपिटल एन, एन ग्रेटर देन ऑल इक्वल टू एन इम्प्लाइज मानकनी अंदर एंथ रूट ऑफ ए एन लेस देन बीटा, इम्प्लाइज मानक में ए एन लेस देन बीटा रेस टू एन, एट्ले कि अँ एंथ रूट हो तो बने साइड अपने एन जेम स्क्वेर रूट हो तो आप वर्ग लीए ए रीते अँ एन लई लीए, तो मानकनी अंदर ए एन लेस देन बीटा रेस टू एन आ एन सीग्मा बीटा रेस टू एन इज अ ज्योमेट्रिक सीरीज। हम आज ज्योमेट्रिक सीरीज से बीटावाड़ी, सो रेशियो एन बीटा हे अने विच कन्वर्जिस बीटा लेस देन वन, सो बीटा लेस देन वन एवरी ज्योमेट्रिक सीरीज इज रेशियो मानक में आर लेस देन वन देन गीवन सीरीज कन्वर्जेंस। तो रेशियो पर आप शूँ लखीए कि मानक में आर जे छे ए लेस देन वन हो तो ये कन्वर्जित सीरीज है एवं आप कही सकी। तो बाय कम्पोजिशन टेस्ट, कम्पोजिशन टेस्ट पर आप लखी सकी कि सीग्मा ए एन इज कन्वर्जिस, बराबर है। सो सिग्मा मानकनी अंदर ए एन लेस देन बीटा रेस टू एन है तो कम्पोजिशन प्रमाण तब बीटा रेस टू एन जो कन्वर्जिस थाय तो ए एन सीरीज पर कन्वर्जिस थे। सैकंड केस लीए, लेट आल्फा ग्रेटर देन वन देट इज वन लेस देन आल्फा, बराबर है, आल्फा नानो हसे ने अरे आल्फा मोटो है ने वन नानो हसे। पहला केसनी अंदर आप लीधु आल्फा लेस देन वन हो तेरे आप शूँ बताए सीग्मा ए एन जे है ये कन्वर्जिस है ये प्रूफ करो। हमें आप वन लेस देन आल्फा लीए अने डाइवर्जन्स है वो आप प्रूफ करिए, तो देन देर इज सबसिक्वन्स ए एन एंड देर एक्जिस्ट एन इंटीजर कैपिटल एन सच देट एन आई ग्रेटर देन ऑल इक्वल टू कैपिटल एन इम्प्लाइज एन थ्रूट ऑफ मानकनी अंदर ए एन आई ग्रेटर देन ऑल इक्वल टू वन। अँ आप ए एन जे छे ए शू लीधा सब सिक्वन्स लीधी है, माटे एन आई ग्रेटर देन ऑल इक्वल टू कैपिटल एन इम्प्लाइज एन थ्रूट ऑफ मानकनी अंदर ए एन आई ग्रेटर देन ऑल इक्वल टू वन, सो एवरी आल्फा ग्रेटर देन वन। तो अहीं एन थ्रूट है तो एन बने साइड लीए तो शू मानक में ए एन आई ग्रेटर देन ऑल इक्वल टू वन एन घात, मानकनी अंदर ए एन आई ग्रेटर देन ऑल इक्वल टू वन लखाए, तो एवरी एन आई ग्रेटर देन ऑल इक्वल टू कैपिटल एन।
इम्प्लाइज एन आई ग्रेटर देन ऑल इक्वल टू वन लखाशे। हवे ए एन आई जे छे ए कन्वर्जिस नथी जीरो में, तो सिग्मा ए एन इज नॉट अ कन्वर्जेंट, तो सिग्मा ए एन आपणे कन्वर्जेंट नथी एवुं आपणे लखीशुं। तो सिग्मा ए एन इज डायवर्जेंट। केस टू लईए, लेट आल्फा इक्वल टू वन। हवे आपणे आल्फा इक्वल टू वन लईए। फर्स्ट केसनी अंदर आपणे आल्फा लेस देन वन लीधा, पछी आल्फा ग्रेटर देन वन लीधा, हवे आपणे आल्फा इक्वल टू वन लईए। तो फर्स्ट और सैकंड केस अंदर कन्वर्जिस ने अपने डायवर्जिस बताव्यू, तो हवे आल्फा इक्वल टू वन में आप जुए शू परिणाम मे। तो कंसिडर करिए द सीरीज ने ए एन इक्वल टू वन अपॉन एन, ए एन ने अपने वन अपॉन एन तरीके लखीए। कोई सीरीज ए एन बराबर के वन अपॉन एन, सींस आल्फा इक्वल टू लिमिट एन टेन्स टू इन्फाइनिटिव सुप्रीम ऑफ एंथ रूट ऑफ मानांकनी अंदर ए एन, तो आल्फा इक्वल टू लिमिट एन टेन्स टू इन्फाइनिटिव सुप्रीम ऑफ एंथ रूट ऑफ मानांकनी अंदर ए एन है। तो हवे ए एन की जगह अपने शूँ लखीशूँ, वन अपॉन एन लखीशूँ। तो सुप्रीम ऑफ एंथ रूट ऑफ वन अपॉन एन लिमिट एन टेन्स टू इन्फिनिटिव सुप्रीम ऑफ हवे एंथ रूट ऑफ वन अपॉन एन जैसे वन की घात थे वन अपॉन एन घात लखाए एन की वन अपॉन एन घात लखाशे। तो लिमिट एंड टेन्स टू इन्फिनिटिव सुप्रीम ऑफ वन अपॉन एन की वन अपॉन एन घात, वन गमे तेली घात हे तो ये शूँ मैं अँ अपने वन मैसे, तो एनी जगह अँ वन लखाशे बाय एन की वन अपॉन एन घात। तो एन टेन्स टू इन्फिनिटिव है तो जे एन है आगे इन्फिनिटिव थाय, तो अँ सुप्रीम ऑफ वन शूँ मैं अपन वन मैसे, जेने इक्वेशन वन आपी। हवे आपणे कोई बीजी सीरीज लईए, जेम वन अपॉन एन सीरीज लीधी, एम कंसिडर करिए कोई सीरीज ने बी एन ने जे छे वन अपॉन एन स्क्वेर तरीके। सो इफ आल्फा इक्वल टू लिमिट एन टेन्स टू इन्फिनिटिव सुप्रीम ऑफ एंथ रूट ऑफ वन मानांकनी अंदर बी एन, तो लिमिट एन टेन्स टू इन्फिनिटिव सुप्रीम ऑफ एंथ रूट ऑफ मानांकनी अंदर बी एन की जगह आवशे वन अपॉन एन स्क्वेर। तो लिमिट एन टेन्स टू इन्फिनिटिव सुप्रीम ऑफ हवे अँ वन जे छे एनी वन अपॉन एन घात बाय एन स्क्वेर छे एनी वन अपॉन एन घात, तो लिमिट एन टेन्स टू इन्फिनिटिव सुप्रीमो ऑफ वन वन अपॉन एन घात एट वन थे बाय एन जे छे एनो वर्ग छे अने वन अपॉन एन घात छे, तो एने आ रीते लखी शकाशे वन अपॉन एन घात नो स्क्वेर। तो अहींया एनी लिमिट लेता एन टेन्स टू इन्फिनिटिव छे, तो अहींया आपणने वन मळशे। फ्रॉम वन एंड टू फॉर बोथ द सीरीज आल्फा इक्वल टू वन, आल्फा इक्वल टू वन छे त्यां आगळ केस वन अने टू आपणे एना ऊपरथी लख्युं कि आल्फा बराबर वन थाय। बट सिग्मा वन अपॉन एन इज डायवर्जेंट वाइल सिग्मा वन अपॉन एन स्क्वेर इज कन्वर्जेंट, એટલે કે અહીંયા આપણને જે બે સિરીઝ લીધી છે એમાં એક વન અપોન એન જે છે એક સિરીઝ ડાયવર્જન્ટ છે અને વન અપોન એન સ્ક્વેરવાળી સિરીઝ એ કન્વર્જેન્ટ છે। ધસ ઇફ આલ્ફા બરાબર વન છે તો આપણે શું કહી શકતા નથી કે એ કન્વર્જન્ટ થાય છે અથવા તો કે ડાયવર્જન્ટ છે, બરાબર? તો કેન નોટ સે વેધર ધ સિરીઝ ઇઝ કન્વર્જન્ટ ઓર ડાયવર્જન્ટ, એટલે કે આપણને આલ્ફા બરાબર વન બે કેસીસની અંદર મળે છે, જ્યારે કન્વર્જિટ હોય ત્યારે પણ મળે છે, ડાયવર્જિટ હોય ત્યારે પણ મળે છે। માટે આપણે એને કંઈ કહી શકતા નથી કે કન્વર્જન્સ થશે કે ડાયવર્જન્સ થશે, બરાબર? તો અહીંયા આપણે રૂટ ટેસ્ટ જે છે આપણે જોઈ ગયા, જેની અંદર ત્રણ કન્ડિશન હતી। કોઈ આલ્ફા આપ્યો હતો કે આલ્ફા એ સુપ્રી લિમિટ એન્ડ ટેન્સ ટુ ઇન્ફિનિટીવને સુપ્રીમો ઓફવાળો આલ્ફા આપ્યો હતો કે એન્થ રૂટ હતો એના માનાંકની અંદર એ એનવાળો, જેની અંદર ત્રણ કન્ડિશન થતી હતી કે જો આલ્ફા ગ્રેટર દેન વન હોય તો શું થાય, આલ્ફા લેસ દેન વન હોય તો આપણે શું કહીશું, ડાયવર્જન્ટ ને કન્વર્જન્ટ, બરાબર? જો આલ્ફા ઇક્વલ ટુ વન હોય તો આપણે ડાયવર્જન્ટ પણ નથી અને કન્વર્જન્ટ પણ નથી કહી શકતા, એ આપણે સાબિત કર્યું। હવે આગળ આપણે રેશિયો ટેસ્ટ જોઈએ। ધ થિયરમ છે રેશિયો ટેસ્ટ, ધ સિરીઝ એની એ એન આપી છે સિગ્મા એ એન, ફર્સ્ટ છે કન્વર્જન્સ ઇફ લિમિટ એન્ડ ટેન્સ ટુ ઇન્ફિનિટિવ સુપ્રીમ ઓફ માનાંકની અંદર એ એન પ્લસ વન બાય એ એન લેસ દેન વન, સેકન્ડ છે ડાયવર્જન્સ ઇફ માનાંકની અંદર એ એન પ્લસ વન બાય એ એન ગ્રેટર દેન ઓલ ઇક્વલ ટુ વન, એવરી એન ગ્રેટર દેન ઓલ ઇક્વલ ટુ એન જીરો, વેર એન જીરો ઇઝ સમ ફિક્સ્ડ પોઝિટિવ ઇન્ટીજર। તો અહીંયા આપણે કોઈ સિરીઝ એ એન માટે લખવાનું છે, જેમ આગળ આપણે રૂટ ટેસ્ટ જોઈએ એ એન સિરીઝ માટે શું શોધ્યું કે આલ્ફા લીધા હતા અને આલ્ફા પ્રમાણે કન્વર્જન્ટ ડાયવર્જન્સ આપણે શોધ્યા, એવી રીતે રેટિયો ટેસ્ટની અંદર આપણે એ એન સિરીઝ લઈએ છીએ અને એની આ બે કન્ડિશન જે છે ડાયવર્જન્સની કન્વર્જન્સની એ આપણે સાબિત કરીશું। ફર્સ્ટ આપણે સાબિત કરીએ કન્વર્જન્સવાળી, તો ફર્સ્ટ કેસ છે જેની અંદર આપણે લખીશું લેટ ટી એન ઇક્વલ ટુ માનાંકની અંદર એ એન પ્લસ વન બાય એ એન એન્ડ આલ્ફા બરાબર
અહીંયા આલ્ફા બરાબર આપણે શું લઈશું, લિમિટ એન ટેસ્ટ ઇન્ફિનિટિવ સુપ્રીમ ઓફ એ એન પ્લસ વન બાય એ એન લખી શકાશે. લિમિટ એન ટેસ્ટ ઇન્ફિનિટિવ સુપ્રીમ ઓફ એ એન પ્લસ વન બાય એ એન છે, એની જગ્યાએ આપણે શું ધાર્યું ટી એન. તો અહીંયા આની જગ્યાએ આપણે ટી એન મૂકીશું જે લેસ ધેન વન છે. તો આલ્ફા લેસ ધેન વન થશે. ચૂઝ અ રિયલ નંબર બીટા સચ દેટ આલ્ફા લેસ ધેન બીટા લેસ ધેન વન. હવે કોઈ રિયલ નંબર લઈએ આ બંને વચ્ચે જે બીટા છે. તો સિન્સ આલ્ફા બરાબર લિમિટ એન ટેસ્ટ ઇન્ફિનિટિવ સુપ્રીમ ઓફ ટી એન ફોર ગીવન એપ્સાલોન ગ્રેટર દેન ઝીરો, તો લિમિટ એન ટેસ્ટ ઇન્ફિનિટિવ છે સુપ્રીમ ઓફ ટી એન છે, તો એના ઉપરથી આપણે શું લખીશું એપ્સાલોન ગ્રેટર દેન ઝીરો. તો દેર પોઝિટિવ ઇન્ટીજર કેપિટલ એન સચ દેટ એન ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ કેપિટલ એન ઇમ્પ્લાઇઝ ટી એન લેસ દેન બીટા. ઇમ્પ્લાઇઝ ટી એનની જગ્યાએ આપણે શું લખીશું માનાંકની અંદર એ એન પ્લસ વન બાય એ એન લેસ દેન બીટા. તો અહીંયા શું આવશે માનાંકમાં એ એન પ્લસ વન લેસ દેન બીટા માનાંકની અંદર એ એન, માનાંકમાં એ કેપિટલ એન પ્લસ વન લેસ દેન બીટા એ કેપિટલ એન પ્લસ વન. હવે સો માનાંકમાં એ એન પ્લસ વન લેસ દેન બીટા માનાંકની અંદર એ એન પ્લસ વન ઇક્વેશન વન આપીશું. તો માનાંકમાં એ કેપિટલ એન પ્લસ ટુ લેસ દેન બીટા એ કેપિટલ એન પ્લસ વન લેસ દેન બીટા, બીટા માનાંકની અંદર એ એન આપણે લખી શકાય. તો એ પ્રમાણે અહીંયા લખીએ તો માનાંકની અંદર એ એન પ્લસ ટુ લેસ દેન બીટા લેસ બીટા માનાંકની અંદર એ એન પ્લસ વન લેસ દેન બીટા સ્ક્વેર. અહીંયા બીટા છે બીજો બીટા છે તો બીટાનો સ્ક્વેર થશે, બીટા સ્ક્વેર માનાંકની અંદર એ એન થશે. સો હવે આગળ જોઈએ તો માનાંકની અંદર એ એન પ્લસ ટુ એમના એમ લેસ દેન બીટા સ્ક્વેર માનાંકની અંદર એ એન લખાશે. સિમિલરલી આપણે જો આ પ્રોસેસ કરતા જઈશું પી સુધી, કયો ટર્મ્સ લઈશું પી સુધી, જેમ થ્રી લીધા ફોર લીધા ફાઇવ લઈશું, એ રીતે એ માનાંકની અંદર એ એન પ્લસ ફાઇવ લેસ દેન બીટા રેસ ટુ પી માનાંકમાં એ એન ઇક્વેશન ટુ થશે. ટેક એન પ્લસ પી ઇક્વલ ટુ એન. હવે અહીં કેપિટલ એન પ્લસ પી બરાબર આપણે એન ધારી લઈએ તો ફ્રોમ ટુ પરથી શું લખી શકાશે માનાંકમાં એ એન લેસ દેન બીટા રેસ ટુ એન માઇનસ કેપિટલ એન માનાંકમાં એ એન. તો માનાંકની અંદર એ એન લેસ દેન બીટા રેસ ટુ એન બીટા રેસ ટુ માઇનસ એન માનાંકમાં એ એન, એ રીતે લખી શકાય. બીટાની એન માઇનસ વન ઘાત હોય તો તમે આ રીતે લખી શકો છો બીટાની એન ઘાત અને બીટાની માઇનસ એન ઘાત. માનાંકમાં એ એન લેસ દેન બીટાની માઇનસ એન ઘાત માનાંકની અંદર એ એન બીટા રેસ ટુ એન એવરી એન ગ્રેટર દેન ઓલ ઇક્વલ ટુ કેપિટલ એન. સો માનાંકમાં એ એન લેસ દેન બીટા રેસ ટુ માઇનસ એન માનાંકની અંદર એ એન અને બાર આપણે બીટા રેસ ટુ એન લખીશું. એટલે પહેલો કૌંસ જે છે આ પદને આપી દઈએ ને બીટા રેસ ટુ એનને બાર લખીશું જે ઇક્વેશન ટુ જ થ્રી છે. સિન્સ સિગ્મા બીટા રેસ ટુ એન ઇઝ અ જ્યોમેટ્રિક સિરીઝ, હવે બીટાવાળી આલ્ફાવાળી જે સિરીઝ છે જ્યોમેટ્રિક સિરીઝ હોય તો રેશિયો ઉપરથી બીટા લેસ દેન વન, તો સિગ્મા બીટાની માઇનસ એન ઘાત માનાંકમાં એ એન બીટાની એન ઘાત ઇઝ કન્વર્જન્ટ બાય કમ્પોઝિશન ટેસ્ટ. સો સિગ્મા એ એન ઇઝ કન્વર્જન્ટ થશે બાય ઇક્વેશન ઉપરથી. તો કેસ ટુ આપણે લઈએ, હવે સિગ્મા એ એન ઇઝ કન્વર્જન્સ આપણે સાબિત કર્યું બરાબર ફર્સ્ટ કેસમાં. આ સેકન્ડ કેસમાં ડાયવર્જન્ટ બતાવવું છે તો એના માટે આપણે લઈશું લેટ માનાંકની અંદર એ એન પ્લસ વન બાય એ એન ગ્રેટર દેન ઓલ ઇક્વલ ટુ વન. પહેલાં આપણે શું લીધું એ એન પ્લસ વન બાય એ એનને ટી એન ધારી લીધા હતા બરાબર. અહીંયા ગ્રેટર દેન ઓલ ઇક્વલ ટુ વન લઈને એવરી એન ગ્રેટર દેન ઓલ ઇક્વલ ટુ એન ઝીરો લઈશું. સો એ એન પ્લસ વન બાય એ એન ગ્રેટર દેન ઓલ ઇક્વલ ટુ વન માનાંકમાં એ એન પ્લસ વન ગ્રેટર દેન ઓલ ઇક્વલ ટુ માનાંકમાં એ એન લખાશે. આ એ એન જે છે એ આ સાઈડ આવશે તો સો એવરી એન ગ્રેટર દેન ઓલ ઇક્વલ ટુ એન ઝીરો. હવે એ એન પ્લસ વન છે તો એ એન ઝીરો પ્લસ ટુ લખાય, એ એન ઝીરો પ્લસ ટુથી થ્રી એવી રીતે તમે લખી શકો. તો ગ્રેટર દેન ઓલ ઇક્વલ ટુ એન પ્લસ એ એન ઝીરો પ્લસ વન ગ્રેટર દેન ઓલ ઇક્વલ ટુ એ એન ઝીરો બરાબર છે, ગ્રેટર દેન ઓલ ઇક્વલ ટુ એ એન ઝીરો. સો એ એન ગ્રેટર દેન માનાંકમાં એ એન ઝીરો એવરી એન ગ્રેટર દેન ઓલ ઇક્વલ ટુ એન ઝીરો એ એન નોટ કન્વર્જન્ટ ઝીરો એઝ એન નોટ ઇન્ફિનેટિવ. સિગ્મા એ એન ઇઝ નોટ કન્વર્જન્ટ સો સિગ્મા એ એન ઇઝ ડાયવર્જન્ટ. તો અહીંયા આજે આપણે રેશિયો ટેસ્ટ રૂટ ટેસ્ટ ભણી ગયા છીએ જેમાં કન્વર્જન્ટ ડાયવર્જન્ટ કેવી રીતે મેળવાય કે કોઈ સિરીઝ આપી હોય તો કન્વર્જન્ટ ક્યારે કહેવાશે ડાયવર્જન્ટ ક્યારે કહેવાશે જે આપણે આજે ભણી ગયા.